આખી ચિંતા બહુ છે, તુરંત પાણી પીવાનું ચાલુ તે કરી દેવાનું. ને પછી છે ને તમારે બેસવાનું કેટલા ટાઈમ હશે, તમારે કેટલા ટાઈમ તમે બેસો છો, બેસવાનું ઓછું કરી નાખો, થોડો વોકિંગ કરો, એટલે થોડી એક્સરસાઇઝ ની જરૂરી છે તમારે. એટલે દુકાન પર તો લગભગ હું આ બધી આ માલ નું કરું, પછી બધું કામ છે ને પોતે કરવાનું, હાથે તે કરું. તો માંસપેશીઓ છે ને બ્રેઇન થી ન સુકાઈ ગઈ હતી, તો આ માંસપેશીમાં બ્લડ સર્ક્યુલેશન કઈ હશે નહીં, તો બેઠા બેઠા ચિંતા થાય ને, મગજ ગરમ થાય, કેવી રીતે થાય, આનાથી જ થાય. તો આજ તમે એક્સરસાઇઝમાં આવી જાઓ, બધે કામ પોતે કર, પોતે હાથે કરી લો, તો તમારે કઈ તકલીફ નથી. લગભગ કામ દુકાનનું છે, પછી ઘરમાં છે, હું કરવાનું કરતો. હા હા, બસ બસ એટલા ધ્યાન રાખજો કે આપણે બેસવાનું નથી. જ્યારે થતો હોય કે જબ ભી આપકા સીટિંગ પડેગા ના, તો આપકા મગજ ગરમ હોગા, ક્યુંકિ યે દવાઈયાં એલોપેથિક ઇતની ગરમ હૈ, ઇસકી બહોત ગરમ પડ રહી હૈ, યે બચ્ચા થા તબ સે યે ગોલિયાં ચાલુ હૈ, યે મગજ સૂખ ગયા હૈ, જબ ભી આપ યે ગોલી ખાયેંગે 4-5 ઘંટે તો ફૂલ ગરમ રહેગા.